મિત્રો તો જો આપણે એમેઝોન પરથી ઓનલાઈન ઓર્ડર આપ્યો હતો, મંગાવ્યું હતું વસ્તુ તો આપણે મળી ગઈ છે અને આપણે આજે એનું અનબોક્સિંગ કરવાના છીએ. તો ચાલો આપણે અનબોક્સિંગ કરીએ અને પછી જોઈએ કે અંદરથી આપણને શું મળે છે. તો દર્શક મિત્રો, જો આપણે ઓનલાઈન આદિવાસી હેર ઓઇલ હર્બલ આયુર્વેદિક જે તેલ આવે એ આપણે ઓનલાઈન મંગાવ્યું હતું અને આ ઓઇલ જે છે માથાનું તેલ એ ખૂબ જ રિઝલ્ટવાળું છે. તો આપણે ટ્રાય મારી છે અને પછી ક્યારેક રિવ્યૂ બતાવશું કે કેમ થાય છે, રિઝલ્ટ સારું આવે છે કે નહીં. અને જે લોકોએ આ આપણા સબસ્ક્રાઈબર મિત્રોએ આ જે આદિવાસી હેર ઓઇલ છે વાપરેલું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારું સજેશન કોમેન્ટ બોક્સમાં લખીને મોકલજો.